કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલાની યુટ્યુબ ચેનલમાં આપનું હું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા વિડીયોની અંદર દાખલા નંબર 6 અને 7નો ખૂબ જ વ્યવસ્થિત અભ્યાસ કર્યો છે. તમે બધા એને વ્યવસ્થિત ગણ્યા પણ હશે. ઓકે, ચાલો હવે આજે આ વિડીયોની અંદર આપણે અલગ રીતનો એક દાખલો ગણવાનો છે. અત્યાર સુધી આપણે પદ વિચલનની રીતે દાખલો ગણતા હતા વિદ્યાર્થી મિત્રો, પણ આ વિડીયોની અંદર આપણે હવે ધારેલા મધ્યકની રીતે દાખલાની મધ્યકની ગણતરી આપણે કરશું. વિદ્યાર્થી મિત્રો, આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર કીધેલું હતું કે ધારેલા મધ્યકની રીતનો ક્યારે ઉપયોગ કરવાનો, તો જ્યારે પણ આપણે વર્ગોની વર્ગ લંબાઈ અસમાન આપેલી હોય ત્યારે ખાસ કરીને આ રીતનો આપણે ઉપયોગ કરશું. તો અહીંયા તમે જોઈ શકો વિડીયોની અંદર બોર્ડ વર્કની અંદર કે જે અહીંયા ગેરહાજર દિવસોની સંખ્યા રકમમાં 40 વિદ્યાર્થીઓની હાજરીનું પ્રમાણ આપેલું છે અને એના આધારે એના દિવસોની સંખ્યાનો મધ્યક મેળવવાનો છે. તો અહીં ગેરહાજર દિવસોની સંખ્યા 0 થી લઈને 6 દિવસ સુધી ગેરહાજર હોય એવા 40માંથી 11 વિદ્યાર્થીઓ છે. તો એમ જુદા જુદા વિદ્યાર્થીઓની સંખ્યા અને સામે એના ગેરહાજર રહેવાના દિવસોની સંખ્યા આપણને આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો, જુઓ અહીંયા 0 થી 6 એટલે 6 ની વર્ગ લંબાઈ થઈ. અહીંયા 6 થી 10 જુઓ જે વિદ્યાર્થી મિત્રો કેટલા થાય, 6 થી 10 એટલે 4 ની વર્ગ લંબાઈ છે. અહીં 10 થી 14 અહીંયા પણ 4 છે. અહીંયા 14 થી 20 ફરીથી જુઓ પાછા 6 આવ્યા. અહીં 20 થી 28 8 નો ગાળો છે. 28 થી 38 10 નો ગાળો છે અને 38 થી 40 2 નો ગાળો છે. તો અહીંયા દરેક વર્ગ છે એની બે સંખ્યાઓ, બે સીમાઓ વચ્ચેનું અંતર સરખું નથી. જુઓ ગાળો સરખો નથી એટલે અહીંયા વર્ગોની વર્ગ લંબાઈ અસમાન છે. શું કહી શકીએ આપણે? દરેક વર્ગોની વર્ગ લંબાઈ એમની સંખ્યાઓ વચ્ચેનું અંતર છે એ અચોક્કસ છે, ચોક્કસ નથી, અસમાન છે. ઓકે, તો અહીંયા આપણે ધારેલા મધ્યકની રીતે દાખલો છે એમની ગણતરી કરશું. ઓકે, ચાલો તો પ્રથમ આપણે વર્ગોની મધ્ય કિંમત મેળવીએ વિદ્યાર્થી મિત્રો. જેને આપણે શું કહેશું? xi. તો દરેક વર્ગની મધ્ય કિંમત છે એ જુદી જુદી હશે, કારણ કે વર્ગ લંબાઈ બધાની કેવી છે? જુદી જુદી. 0 6 એટલે ટોટલ 6 નું અડધું કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? 3. ખ્યાલ આવે બધાને? અહીંયા જુઓ 6 અને 10 તો એમની એક્ઝેક્ટ મધ્યમાં કોણ હશે? 8. જોજો અહીંયા ભૂલ ન કરતા, ભૂલ પડશે તો તમારે દાખલો છે એ ખોટો પડશે, જવાબ ખોટો પડશે. 10 થી 14 એટલે 10 અને 14 ની મિડલમાં કોણ હશે? 12. 14 અને 20 તો 14 અને 20 ની મિડલમાં કોણ હશે? 17. જો ખ્યાલ ન આવે તો શું કરવાનું? બેયનો સરવાળો કરી અને 2 વડે ભાગવાનું. 14 અને 20 એટલે 34 થી 34 ના અડધા કરો અથવા 2 વડે ભાગો એટલે એનો અર્થ શું થયો? 17 જવાબ આવશે. 20 અને 28 તો 20 અને 28 ની મિડલમાં કોણ હશે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ ન આવે તો શું કરવાનું? એમનો સરવાળો, એને ભાગ્યા 2 એટલે 24 આવશે. 48 ભાગ્યા 2 એટલે 24. 28 અને 38 તો 28 અને 38 ની મિડલમાં કોણ હશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 2 ને 34 નહીં, 34 નહીં હોય. આ બેનો સરવાળો કરીને એને ભાગ્યા 2 6 8 16 16 નો છગડો વધી 1 6 66 એટલે 33 આવશે અહીંયા. ઓકે, અહીંયા કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? જોઈ શકો તમે 78 ભાગ્યા 2 એટલે 78 નો અડધો 39 અથવા ડાયરેક્ટ 1 નો જ ગાળો છે ત્યાં. આ બધાની આપણે શું મેળવીએ? અહીંયા મધ્ય કિંમત જુદી જુદી મેળવી છે. ચાલો હવે આપણે અહીંયા એ ધારશું. 2 4 6 અને 7 એટલે મિડલમાં ખ્યાલ આવશે ને? અહીંયા તો 17 જ છે ચોક્કસ. આને આપણે એ ધારી લઈએ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ધારેલા મધ્યકની રીતે ગણતરી કરવી, તો એનું સૂત્ર કયું છે? a પ્લસ સિગ્મા fi di ના છેદમાં સિગ્મા fi. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો આપણે એનું સૂત્ર જોઈએ. હવે સૂત્રના આધારે આપણે ડીઆઈ ની ગણતરી કરીએ. સૂત્રમાં ડીઆઈ ની જરૂર પડશે ને, તો ડીઆઈ બરાબર
xi માઇનસ એ. ચાલો તો xi માઇનસ, હવે અહીંયા ડાયરેક્ટ આપણે શૂન્ય ડીની સામે, અહીંયા એની સામે શૂન્ય મૂકી શકીએ, પણ -1 -2 એવી રીતે મૂકી શકીએ નહીં. શા માટે? પદ વિચલનની રીત છે નહીં. તો દરેક માટે અલગ અલગ ગણતરી કરવી પડશે. આમાંથી 17 ને બાદ કરી નાખવાના. તો 3 - 17, જો xi બરાબર 3 છે ને એ બરાબર 17 છે એટલે -14 આવશે. ત્યારબાદ 8 - 17 એટલે 9 આવશે, -12 - 17 એટલે -5 આવશે. અહીં xi 17 છે ને એ પણ 17 છે એટલે 0. હવે અહીંયા જુઓ જોઈએ કિંમત મોટી છે, 24 - 17 છે એટલે પ્લસમાં જવાબ આવશે. તો 24 - 17 કરો એટલે 7 વધશે. 33 - 17 કરો એટલે કેટલા વધશે? 16 વધશે ને. 16 દુ 32 ને 1 33. આઈ થિંક 16 જ આવે છે. અને એના પછી 39 માંથી 17 બાદ કરો તો 39 માં 17 એટલે 19 ને 3 22. ચાલો આપણે ડીઆઈ દરેક વર્ગની મળી ગઈ છે. હવે શું કરશું? તો કે એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર. ઓલામાં યુઆઈ મેળવતા હતા, આ એક કોલમનો ફેર પડે છે. પદ વિચલનમાં અહીંયા યુઆઈ મેળવતા હતા અને અહીંયા આપણે ડીઆઈ મેળવવું છે. તો ઓલામાં એફઆઈ યુઆઈ નો ગુણાકાર આવે તો અહીંયા એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર આવશે. એફઆઈ ગુણ્યા ડીઆઈ. સમજાય છે બધાને? ચાલો હવે એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર કરીએ તો પ્લસ માઇનસ માઇનસ 11 ગુણ્યા 14 એટલે 14 ગુણ્યા 10 એટલે 140 અને એમાં 14 એકુ 14 એટલે 154. પ્લસ માઇનસ માઇનસ 10 નવા 90 પ્લસ માઇનસ માઇનસ 7 પંચા 35. અહીંયા તો 0 જ આવશે. પ્લસ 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 7 ચોક 28, 16 તેરી 48 અને 22 એકુ 22. ચાલો આ બધાનો સરવાળો કરવાનો છે. અહીંયા તો સરવાળો 40 જ થાય, 40 વિદ્યાર્થીઓ છે એટલે. તો અહીંયાનો સરવાળો કરીએ, જોજો ખાસ ભૂલ ન પડે. તો પહેલા માઇનસ વાળા જોઈ લઈએ. 4 ને 5 9, 5 ને 9 એટલે 14, 14 ને 3 17, 1 2 માઇનસ 279. હવે પ્લસ વાળાનો સરવાળો કરીએ. 8 દુ 16 ને 2 18 નો 8ડો વધી 1 3 3 ને 4 7 8 ને 9 98. ચાલો આ બેની બાદબાકી કરીએ. 9 માંથી 8 જાય તો 1 વધે અને 27 માંથી 9 જાય તો 18 વધે. માઇનસ 181. ઓકે વિદ્યાર્થી મિત્રો, સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર કેટલા મળ્યા? -181. ચાલો હવે આપણે ધારેલા મધ્યકની રીતે ગણતરી કરવી એટલે એનું સૂત્ર મૂકીએ. ધારેલા મધ્યકની રીતે ગણતરી કરતા. ચાલો તો ધારેલા મધ્યકની રીતે ગણતરી કરવી તો પ્રથમ જે એકમોની જરૂર પડી લખીએ. અહીંયા એ બરાબર 17 છે, સિગ્મા એફઆઈ આવૃત્તિ 40 છે, ત્યારબાદ સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર -181 છે. ચાલો તો હવે ગણતરી શરૂઆત કરીએ. સૂત્ર મૂકીએ. એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. ચાલો હવે એ બરાબર કેટલા આવશે? 17. સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર -181. સિગ્મા એફઆઈ બરાબર 40 ગુણ્યા કાંઈ છે નહીં. તો -181 ભાગ્યા 40 કરવાના છે એટલે તો માઇનસમાં જ આવશે. પ્લસ માઇનસ માઇનસ -181 ભાગ્યા 40 કરીએ આપણે એટલે 181 ભાગ્યા 40. ચોકે ચોકે 16, 160 કેટલા વધ્યા? 21 ભાગ ના હાલે પોઈન્ટ 0. 4 પંચા 20, 210 0, 4 દુ 8 20
અને 4 પંચા 20, 4.525 બાદ બાકી કરીએ તો 17 માંથી 4.525 બાદ કરવાના છે. જોજો એટલે 17.00 કહેવાય ને, 17 માંથી 4 જાય તો 13 અને 13 અને પોઈન્ટ ઉપરના બાદ કરીએ એટલે 12, 12.5 છેલ્લે 4, 475. તો આ જે દૈનિક વિદ્યાર્થીઓ છે એની ગેરહાજરીના દિવસોની સંખ્યાનું પ્રમાણ 12.475 આપણને મળે છે. ઓકે, ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો આ જે ધારેલા મધ્યકની રીતે કાંઈ તફાવત નથી જાજો. પદ વિચલનની રીતે આનાથી સરળ પડે. શા માટે? તો કે આ જે ડીઆઈ વાળી જે કિંમતો છે આપણને ખૂબ નાની મળે, એનું સાદુરૂપ નાનું મળે, એટલે આપણે અહીંયા જે ભાગાકાર કરીએ છીએ એ કેવો બને? સરળ બને. તાત્કાલિક ભાગાકાર મૌખિક પણ તમે કરી શકો એવું પણ બની શકે ત્યાં. એટલે પદ વિચલનની રીત કરતાં થોડી ટફ છે, થોડી, બરાબર છે, એકદમ સરળ. આમ પ્રેક્ટિસ કરો તો ખૂબ જ સરળ લાગે એવી છે, પણ અહીં કેલ્ક્યુલેશનમાં તમારે ભાગાકાર કરવો પડશે, મૌખિક થઈ શકશે નહીં, જ્યારે પદ વિચલનમાં થઈ શકે. હવે આ દાખલો તમે બીજી રીતે પણ ગણી શકો. અહીંયા સમાન વર્ગ લંબાઈ ધારીને પણ ગણી શકો. જો અહીં સૂત્રમાં તમારે h મૂકવો હોય અહીંયા, તો તમારે શું કરવાનું? અહીંયા સમાન વર્ગ લંબાઈ તમારે ધારી લેવાની. આમાં h, અહીંયા h વડે ભાગાકાર કરી નાખવાનો. આમાં ભલે અસમાન વર્ગ લંબાઈ હોય, પણ તમે અહીંયા h છે સમાન વર્ગ લંબાઈ ધારી અને સાદુરૂપ આપો તો પણ આ દાખલો કરી શકાય. પણ એ માથાકૂટમાં આપણે પડવાનું નથી. ઓકે, એના માટે તો આપણે પદ વિચલનની રીત આપી છે એ લોકોએ, જ્યારે સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે. આવો કદાચ પરીક્ષાની અંદર દાખલો પૂછી શકે, થોડું ટફ પેપર કાઢવું હોય તો. ઓકે, શા માટે? તો કે અહીંયા જુઓ મધ્ય કિંમત બધાની જુદી જુદી મળે છે, એટલા માટે. અહીંયા હોશિયાર વિદ્યાર્થીઓ ભૂલ ખાઈ જાય ક્યારેક. આ જોતા નથી, પહેલા વર્ગની મધ્ય કિંમત મેળવી લે, પછી આ 6 નો ગાળો સમજી લે અને અહીંયા 6 પ્લસ કરે જાય. એને ખ્યાલ ન હોય, જવાબ તો આવશે જ છેલ્લે. ઓકે, અહીંયા 12 પોઈન્ટ જે હોય, પણ ત્યાં તમારો જવાબ ખોટો આવશે. જવાબ આવશે પણ કેવો હશે? ખોટો. તમને ખ્યાલ નહીં હોય, ને જ્યારે તમે દાખલો ઘરે આવીને ફરીથી જોશો, એનો આન્સર છે એ તમે ફરીથી જો પેપર સોલ્વ કરતા હોય તો તમને ખ્યાલ આવે કે આ દાખલો આપણાથી ખોટો ગણાઈ ગયો. ઓકે, ખ્યાલ આવ્યો બધાને? એટલે ખાસ તૈયારી કરજો. આ દાખલાની અલગ દાખલો છે એટલા. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ દાખલા નંબર 9, 14.1 નો અંતિમ દાખલો છે આજે. આમાં જોઈ વિડીયોમાં. ચાલો, એમાં શું કીધું? 35 શહેરોમાં સાક્ષરતા દર ટકાવારીમાં આપણને આપેલો છે. તો આ સાક્ષરતા દરનો મધ્યક આપણે મેળવવાનો છે. તો સાક્ષરતા દર ટકાવારીમાં આપેલ છે અહીંયા, અને સામે એવા શહેરોની સંખ્યા 35 માંથી કેટલા શહેરો છે. 45 થી લઈને 55% સાક્ષરતાનો દર હોય એવા 3 શહેરો છે. જુદા જુદા આપેલ છે આપણે સાક્ષરતા દર. તો એમનો આપણે અહીંયા શું કરવાનું કીધો છે? મધ્યક. તો અહીંયા તમે જોઈ શકો વર્ગ લંબાઈ જુઓ બધાની 10-10 ની વર્ગ લંબાઈ, સમાન વર્ગ લંબાઈ છે અહીંયા. તો તમે પદ વિચલનની રીતે ગણો તો દાખલો ઝડપથી ગણી શકો, અને ધારેલા મધ્યકની રીતે ગણી શકાય, જવાબ આવશે. પણ એ થોડુંક પદ વિચલનની સરખામણીએ ગણતરી લાંબી બનશે, એટલા માટે આપણે અહીંયા પદ વિચલનની રીતે જ દાખલો ગણીએ. ચાલો, પ્રથમ આપણે શું મેળવીએ? xi નું કોલમ મધ્ય કિંમત 45 થી 55. જુઓ તો આની વચ્ચે એક્ઝેક્ટ કોણ હોય? 50. ખ્યાલ આવે બધાને? હવે વર્ગ લંબાઈ 10 ની છે એટલે એમાં પ્લસ કરે જાવ. 60, 70, 80, 90 અને 100. સોરી, આગળ વધી ગયા વધારે, 90 સુધી જ આવશે. ચાલો, હવે આમાં આપણે એ ધારી લેશું. વચ્ચેની મધ્ય કિંમત જે છે એને આપણે એ તરીકે ધારશું. ચાલો, ત્યારબાદ UI નું કોલમ મેળવીએ. xi - a/h 0, 1, 2, -1 અને -2. ખ્યાલ આવ્યો બધાને? ખૂબ જ સરળ છે. જુઓ, xi ની અંદર મિડલમાં a ધારશું, ત્યારબાદ એની સામે શૂન્ય મૂકશું, ઉપર -1, -2, નીચે +1, +2, એવી રીતે આગળ વધશું. ખ્યાલ આવે બધા વિદ્યાર્થી મિત્રોને? હવે UI મેળવ્યા પછી આગળ શું કરશું? કયું કોલમ આવશે? fi અને UI નો ગુણાકાર.
પ્લસ માઇનસ માઇનસ 3 ગુણ્યા 2 એટલે 6, પ્લસ માઇનસ માઇનસ 10 એકુ 10, પ્લસ અહીંયા તો 0 જ આવશે, પ્લસ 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 8 એકુ 8 અને પ્લસ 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 3 દુ 6. ચાલો અહીંયા 35 મૂકી દીધા. સ્કૂલ શહેરોની સંખ્યા આવૃત્તિ આ બધાનો સરવાળો કરીએ. +6 -6 0 થઈ ગયા, +10 અને +8 -10 અને +8 એટલે -2 વધશે અહીંયા. ઓકે, ખૂબ જ સરળ છે. જો ઓલામાં ડીઆઈ વાળી જે રીત છે ધારેલા મધ્યકની, એમાં અહીંયા આંકડાઓ મોટા આવે, યુઆઈમાં આંકડા કેવા આવશે? નાના, એટલે સાદું રૂપ સરળ બને. ચાલો મધ્યકની ગણતરી કરવાની છે. તો પ્રથમ બધી કિંમતો લખી નાખીએ. અહીં એ બરાબર ધારેલો મધ્યક 70, h વર્ગ લંબાઈ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 10. ત્યારબાદ સિગ્મા એફઆઈ કુલ આવૃત્તિ 35 અને સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર -2. ખ્યાલ આવે? જે આપણે સૂત્રની અંદર એકમો વપરાયેલા છે, સૂત્રમાં સંજ્ઞાઓ, એ બધી સંજ્ઞાઓની કિંમતો જે છે આપણે અહીંયા એક વખત લખી. ચાલો હવે મધ્યકની ગણતરી કરીએ ધારેલા મધ્યકની રીતે. તો સૂત્ર છે a પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા h. ચાલો a બરાબર છે 70 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર -2, કુલ આવૃત્તિ 35 ગુણ્યા h બરાબર 10. ખ્યાલ આવે બધાને? ચાલો હવે અહીંયા 10 ગુણ્યા 2 એટલે 20 થશે, પ્લસ માઇનસ માઇનસ 20 ના છેદમાં 35, 5 ચોક 20, 5 સત્તા 35, 70 માઇનસ 4 ભાગ્યા 5 કરવાના છે, ભાગ ના હાલે એટલે 0.40, 7 પંચા 35, 5 સત્યો સત્યો 49, 1 7 એકુ 7 એટલે અહીંયા આવશે 0.571. ઓકે, અને 70 માંથી 0.571 બાદ કરો એટલે 69.429, એટલે 440 લખો તોય હાલે આશરે. તો આમ આપણે આપેલ જે શહેરો છે એના સાક્ષરતા દરનું જે એવરેજ પ્રમાણ છે એ 69.4 જેવું આશરે મળે છે. અહીંયા પોઈન્ટ પછી 4 લખો, 42 લખો તો પણ ચાલે, અહીંયા 43 કરી દો તો પણ ચાલે, બરાબર? એ ખોટું પડશે નહીં. ખ્યાલ આવે બધા વિદ્યાર્થી મિત્રોને? તો આ આપણે મધ્યકની રીતના જે દાખલાઓ હતા 3 રીત, એમાં ઉદાહરણની અંદર મેં તમને જે સીધી રીતે મધ્યક છે એનો દાખલો એકાદ ગણ્યો હતો, જે આપણે એક્ઝામની અંદર પૂછાતો નથી એટલે એને એટલું વધારે અગત્યતા આપી નથી. ત્યારબાદ સ્વાધ્યાયની અંદર જે દાખલાઓ આપણે ગણ્યા એમાં 2 રીત, એમાં ખાસ કરીને પ્રથમ પદ વિચલનની રીત જે ખૂબ જ સરળ છે અને અગત્યની છે, એના આપણે ઘણા બધા દાખલાઓ ગણ્યા. અને આ વિડીયોમાં જે 8મો દાખલો આપણે જોયો હતો પહેલો, એ દાખલો છે એ ધારેલા મધ્યકની રીતે આપણે ગણેલો હતો. હવે એક એક્ઝામ્પલ નંબર 2 જે છે 3 એ બાકી છે, એ તમારે હોમવર્કની અંદર ગણવાના છે. એમાં તમારે પદ વિચલનની રીતે અને ધારેલા મધ્યકની રીતે દાખલાઓ છે એ બંને ગણવાના છે. અને એક દાખલો છે બંને રીતે ગણવાનો છે. ઓકે, પદ વિચલનની રીતે ગણવાનું અને ધારેલા મધ્યકની રીતે ગણવાનું. એટલે દરેક વિદ્યાર્થી મિત્રો જે છે એ ખાસ આ 14.1ના જે આપણે આ વિડીયો જોયા 4 અગત્યના ઇન્ટ્રોડક્શનને બાદ કરતા, એના જે દાખલાઓ છે એ પદ વિચલનની રીતે ખાસ તૈયારી કરજો અને ધારેલા મધ્યકની રીતે પણ અમુક દાખલાઓ ગણજો, જેથી આપણે એક્ઝામની અંદર જ્યારે દાખલા પૂછાતા હોય આવા મધ્યકના, તો એ આપણે ઓછા સમયમાં, આઈ થિંક તમે વધારે પ્રેક્ટિસ કરશો તો 3 થી 4 મિનિટમાં જ આ તમે પદ વિચલનની રીતે દાખલો છે પૂર્ણ કરી શકો. 3 માર્કનો દાખલો આપણે 3 મિનિટમાં પણ ગણી શકીએ. એટલે ખાસ તૈયારી કરજો. તો આ વિડીયોની અંદર બસ આટલું જ. થેન્ક યુ.